हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ विडियो હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે વોટર જગ પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ કરી શકીએ। જો આપણી પાસે એવો ક્વેશ્ચન આપેલો હોય કે આપણી પાસે એક ગેલન છે 5 લીટર્સનું, બીજું ગેલન છે 3 લીટર્સનું અને ગોલ એવો છે કે આપણે 4 લીટર પાણી 3 લીટર્સ ગેલન જગનો યુઝ કરીને 5 લીટર ગેલનવાળા જગમાં ફિલ કરવાનું છે અને આપણી પાસે કોઈ જગમાં ઇન્ડિકેટર માર્ક નથી આપેલા, તો આપણે કેવી રીતે સોલ્વ કરશું। સૌથી પહેલાં તો હું સ્ટાર્ટિંગ સ્ટેટ્સ લખું, તો સ્ટેટ્સ પછી એક 5 લીટરનું જગ છે તો એની માટે એક કોલમ બનાવીશ અને બીજી 3 લીટર્સ માટે। સ્ટાર્ટિંગમાં બંને ખાલી છે એટલે આ બંને ખાલી છે ઇનિશિયલ સ્ટેટમાં। હવે બીજા સ્ટેટમાં આપણે શું કરશું, 3 ગેલનનું જગ ફૂલ કરશું એટલે 3 અને આ 0। હવે 3 ગેલનનું જગનું પાણી આપણે આમાં શિફ્ટ કરી નાખશું એટલે 5 લીટરમાં ભરાશે કેટલું, 3 અને 3 લીટરનું ખાલી થઈ જશે। હવે બીજી વખત આને ફિલ કરશું અને આમાં રહેવા દઈશું એટલું ને એટલું જ, એટલે આ એમનું એમ અને આપણે આને ફિલ કરશું। હવે આમાંનું પાણી વળી પાછું આપણે આમાં મૂવ કરશું એટલે આપણી પાસે 5 લીટરનું જગ છે પ્લસ આમાં બીજા 3 લીટર એડ કરવા દઈશું તો 2 લીટર સમાઈ જશે। સો આપણી પાસે અહીંયા થઈ જશે 5 લીટર અને 3 લીટરવાળા ગેલનમાં વધશે 1 લીટર પાણી। હવે આપણે શું કરશું, તો 5 ગેલનના જગને આપણે ખાલી કરી નાખશું। સો ખાલી કરી નાખું છું તો મારી પાસે અહીંયા બચશે 0, અહીંયા મળશે મને 1 લીટર પાણી। હવે આ 1 લીટર પાણી છે આપણે આમાં ફિલ કરી દઈશું એટલે એક ફિલ કરશું તો અહીંયા 0 થઈ જશે। વળી પાછું આપણે આને ફિલ કરશું એટલે 3 અને 1 અને આ છે મારું સ્ટેટ નંબર 8। હવે મારે ટોટલ કેટલું જોઈએ છે, 4 લીટર। 5 લીટરના ગેલનમાં અત્યારે કેટલું પાણી બચ્યું છે, 1 લીટર જેટલું, અને આનું જે 3 લીટર પાણી છે એ આપણે આમાં ફિલ કરશું એટલે અહીંયા આ છે આમાં શિફ્ટ કરશું એટલે 3 + 1 = 4, અહીંયા 1 આવશે। સો મને 4 ગેલનનું પાણી 5 લીટરવાળા જગમાં મળી જાય છે અને 3 લીટરનો જગનો આપણે અહીંયા આવી રીતે યુઝ કરીએ છીએ। આઈ હોપ કે વોટર જગ પ્રોબ્લેમમાં 5, 3 અને 4 આવી રીતે રિલેશન્સ આપેલા હોય કે જેમાં 4 લીટર્સ આપણો ગોલ હોય તો એ પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ થાય એ તમને મારા વિડીયો થ્રુ હવે ખબર પડી ગઈ હશે। તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો અને મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો।